Hello students, we are discussing the example of the combination. Now we discuss our next example. In next example, we have given the instruction in how many ways a committee of 3 teachers can be made out of 6 teachers. So first of all, here we understand the question. મિત્રો ક્વેશ્ચન અંદર આપણને એવું કીધું છે ટોટલ 6 ટીચર છે રેડી, એમાંથી 3 ટીચરની મિત્રો આપણે કમિટી બનાવવાની છે. તો આપણે કેટલી રીતે કમિટીની રચના કરી શકીએ છીએ? ધેટ મીન્સ આ મિત્રો સિલેક્શન છે. તો આપણે જાણીએ છીએ જ્યારે સિલેક્શન કરવાનું હોય મિત્રો ત્યારે ટોટલ નંબર ઓફ કોમ્બિનેશન, ટોટલ નંબર ઓફ સિલેક્શન આપણે કોમ્બિનેશનની ફોર્મ્યુલાની મદદથી ફાઇન્ડ કરી શકીએ છીએ. તો ટોટલ 6 ટીચર છે મિત્રો, એમાંથી આપણે 3 ટીચરની કમિટી બનાવવાની છે. તો કેટલી રીતે બનાવી શકીએ છીએ? સો હિયર વી એપ્લાય અવર ફોર્મ્યુલા ઓફ ધી કોમ્બિનેશન. NCR is equal to n factorial upon n minus r factorial into r factorial. So in our case n is equal to 6 and r is equal to 3. ટોટલ નંબર ઓફ પર્સન છે મિત્રો 6, એમાંથી આપણે સિલેક્શન કરવાનું છે 3નું. દેટ મીન્સ n is equal to 6 and r is equal to 3. So here we substitute n is equal to 6 and r is equal to 3 in our formula. So we get the answer. Now we can see the solution. The total number of combination or selection of 3 teachers out of 6 teachers is equal to 6C3. And here we apply our formula of the combination. So we write as the 6 factorial means n factorial upon n minus r factorial. So our n is 6 and r is equal to 3. So we write as the 6 minus 3 factorial into r factorial. So our r is the 3. So we write the 3 factorial. Now we just give the simplification. 6 factorial as it is. Now 6 minus 3 is the 3 factorial into 3 factorial. હવે મિત્રો જે ન્યુમેટરની અંદર 6 ફેક્ટોરિયલ છે એને આપણે 3 ફેક્ટોરિયલ અંદર કન્વર્ટ કરવા છે. તો કઈ રીતે આપણે કન્વર્ટ કરી શકીએ છીએ? સો નાવ વી સ્ટાર્ટ ધ મલ્ટિપ્લિકેશન ઓફ ધી નંબર 6 into 5 into 4 into 3 ફેક્ટોરિયલ. અને ડિનોમિનેટરમાં મિત્રો આપણી પાસે 2 3 ફેક્ટોરિયલ છે, એમાંથી એક ફેક્ટોરિયલને આપણે મલ્ટિપ્લિકેશનમાં ડિવાઈડ કરી નાખીએ છીએ 3 into 2 into 1 અને એક ફેક્ટોરિયલ એઝ ઇઝ રાખીએ છીએ. રેડી? હવે મિત્રો અંશના છેદમાંથી આપણે એક ફેક્ટોરિયલ કટ થઈ જશે 3 ફેક્ટોરિયલ. ત્યારબાદ જોઈ શકો છો 3 2 જા 6, 3 2 જા 6, તો આ 6 6 કટ થઈ જશે. જસ્ટ રિમેન ધી નંબર 5 and 4, સો 5 4 જા 20. ધેટ મીન્સ મિત્રો આપણી પાસે ટોટલ 6 ટીચર છે. રેડી? એમાંથી આપણે 3 ટીચરની કમિટી બનાવી છે. તો ટોટલ આપણે 20 રીતે સિલેક્શન કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ આન્સર ઓફ ધીસ ક્વેશ્ચન. Just apply the formula of the combination, we get the answer. Now we discuss our next example. In how many ways can be students select 5 courses out of 9 courses if 2 courses are compulsory? What is the question? મિત્રો ટોટલ નંબર ઓફ કોર્સ 9 છે. રેડી? એમાંથી સ્ટુડન્ટે 5 કોર્સ સિલેક્ટ કરવાના છે. પણ આજે મિત્રો 5 કોર્સ સિલેક્ટ કરવાના છે, એમાંથી 2 તમારે કમ્પલસરી સિલેક્ટ કરવાના છે. હવે 2 મિત્રો કમ્પલસરી સિલેક્ટ કરવાના રહ્યા. રેડી? ટોટલ આપણે કેટલા સિલેક્ટ કરવાના હતા? રિપીટ અગેન. ટોટલ મિત્રો આપણી પાસે 9 કોર્સ છે તમારી આગળ. રેડી? ધારો કે તમારી પાસે ટોટલ 9 કોર્સ છે, એમાંથી તમારે 5 કોર્સ સિલેક્ટ કરવાના છે. 5 કોર્સ સિલેક્ટ કરવાના છે, પણ એમાંથી મિત્રો 2 કોર્સ એવા છે જે બધા વિદ્યાર્થીને કમ્પલસરી સિલેક્ટ કરવાના છે. તો 5માંથી ટોટલ 9 છે, એમાંથી તમારે 5 સિલેક્ટ કરવાના છે. એમાંથી 2 તો મિત્રો કમ્પલસરી છે જે બધાને આવશે. તો તમારે સિલેક્શન કેટલાનું કરવાનું રહેશે મિત્રો? 3 કોર્સનું સિલેક્શન તમારા હાથમાં છે. 2 સબ્જેક્ટ છે મિત્રો એ કમ્પલસરી છે. રેડી? તો ટોટલ 9 હતા મિત્રો, એમાંથી 2 ઓલરેડી કમ્પલસરી છે, બધાને આવવાના છે. રેડી? સો 9 minus 2 is equal to 7. તો હવે મિત્રો આપણે સિલેક્શન કેટલાનું કરવાનું રહ્યું? 7માંથી 3 સબ્જેક્ટનું, 3 કોર્સનું આપણે સિલેક્શન આપણા હાથમાં છે. આઈ રિપીટ અગેન ધી ક્વેશ્ચન મિત્રો. ક્વેશ્ચન આ ખાસ સમજો. ટોટલ 9 કોર્સ છે, એમાંથી 5 કોર્સ આપણે સિલેક્ટ કરવાના હતા, પણ આપણને ઇન્સ્ટ્રક્શન એવી આપેલી છે કે એમાંથી 2 કોર્સ કમ્પલસરી બધા માટે કોમન રહેશે, મીન્સ સિલેક્શન રહેશે. તો એ ટોટલ આપણી પાસે 5 સિલેક્ટ કરવાના હતા મિત્રો, એમાંથી 2 તો કમ્પલસરી સિલેક્ટ કરવાના છે. રેડી? તો આપણા ભાગમાં આવવાના છે. તો આપણા હાથમાં સિલેક્શન કેટલાનું છે મિત્રો? 3 કોર્સ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. અને કેટલામાંથી હવે સિલેક્ટ કરી શકશું?
જે ટોટલ 9 કોર્સ હતા મિત્રો એમાંથી 2 કમ્પલસરી આવી ગયા છે, તો બાકી કેટલા વધશે? 7 કોર્સ વધશે. દેટ મીન્સ આપણે હવે સિલેક્શન મિત્રો 7 કોર્સમાંથી કરવાનું છે. તો હવે મિત્રો 7 કોર્સ છે એમાંથી તમે કોઈ પણ 3 કોર્સ સિલેક્ટ કરી શકો છો. તો ટોટલ કેટલી રીતે આપણે સિલેક્શન કરી શકીએ છીએ મિત્રો? તો એ ફાઇન્ડ કરવા માટે આપણે ફોર્મ્યુલા એપ્લાય કરશું 7C3. રેડી? So total number of courses are 9. Student can select 5. Here 2 courses are compulsory, so remaining courses of selection is 3 out of 7. તો અહીંયા મિત્રો આપણા હાથમાં 7માંથી 3 કોર્સ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. એમાંથી 2 જે હતા મિત્રો એ કમ્પલસરી સિલેક્ટ કરવાના હતા. તો સિલેક્શન મિત્રો આપણી પાસે 7C3 થશે. સો નાવ યુ કેન સી હિયર ટોટલ નંબર ઓફ કોમ્બિનેશન ઇઝ ઇક્વલ ટુ 7C3. Again here we apply the formula 7 factorial upon 7 minus 3 factorial into 3 factorial. So 7 factorial as it is, 7 minus 3 is the 4 factorial into 3 factorial. હવે મિત્રો 7 ફેક્ટોરિયલ છે એને તમે કોઈ પણ ફેક્ટોરિયલ અંદર કન્વર્ટ કરી શકો છો. આઈધર કન્વર્ટ ઇન 4 ફેક્ટોરિયલ ઓર યુ કેન ઓલ્સો કન્વર્ટ ઇન 3 ફેક્ટોરિયલ. બટ હિયર વી ઓલવેઝ કન્વર્ટ ઇન બિગર ફેક્ટોરિયલ. પણ હંમેશા મિત્રો આપણે જે ફેક્ટોરિયલ છે ને જે મોટા ફેક્ટોરિયલ છે મિત્રો એની અંદર કન્વર્ટ કરીશું. તો 4 અને 3માંથી મોટા નંબર કોણ છે મિત્રો? 4 ફેક્ટોરિયલ થશે. તો 7 ફેક્ટોરિયલને મિત્રો આપણે 4 ફેક્ટોરિયલની અંદર કન્વર્ટ કરીશું. સો વી રાઇટ એઝ ધી 7 into 6 into 5 into 4 factorial upon 4 factorial into 3 factorial as it is. હવે મિત્રો અંશ અને છેદમાંથી 4 ફેક્ટોરિયલ કટ થઈ જશે. ડિનોમિનેટરમાં 3 ફેક્ટોરિયલ છે તો 3 ફેક્ટોરિયલ લખાશે 3 into 2 into 1. ન્યુમેટરમાં છે મિત્રો 7 into 6 into 5 અને ડિનોમિનેટરમાં છે 3 into 2 into 1. તો આ 3 2 6 કટ થઈ જશે મિત્રો. 7 5 35. દેટ મીન્સ મિત્રો આપણી પાસે ટોટલ 7 સબ્જેક્ટ હતા એમાંથી આપણે 3 સબ્જેક્ટ સિલેક્ટ કરવાના હતા. તો એ આપણે ટોટલ 35 રીતે આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. આઈ રિપીટ વન મોર ટાઈમ્સ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. મિત્રો ક્વેશ્ચનની અંદર આપણને શું કીધું છે? તમારી પાસે ટોટલ 9 કોર્સ છે, એમાંથી તમારે 5 કોર્સ સિલેક્ટ કરવાના છે. પણ કન્ડિશન એ છે કે 9માંથી 2 કોર્સ તમારે ફરજિયાત સિલેક્ટ કરવાના છે. 2 કોર્સ કમ્પલસરી છે. તો 5 કોર્સ આપણે સિલેક્ટ કરવાના હતા મિત્રો એમાંથી 2 કમ્પલસરી થઈ ગયા. તો 2 તો આપણા હાથમાં સિલેક્શન છે ને એ તો ઓલરેડી સિલેક્ટ થઈ જ ગયા છે. તો બાકી કેટલા વધશે? હવે 3 કોર્સ વધશે જે આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. તો જે રીતે મિત્રો 5માંથી 2 નીકળી ગયા એ જ રીતે ટોટલ 9 કોર્સ હતા એમાંથી 2 રિમૂવ થઈ જશે. તો ટોટલ કોર્સ વધશે 7. ધેટ મીન્સ આપણા હાથમાં મિત્રો સિલેક્શન કેટલું છે? ટોટલ 7 કોર્સ છે અને 7 કોર્સમાંથી આપણે કોઈ પણ 3 કોર્સ સિલેક્ટ કરી શકીએ છીએ. તો આપણે મિત્રો ફોર્મ્યુલા આ રીતે એપ્લાય કરવાનું થશે 7C3 જેનો આન્સર મળે છે 35. તો આપણે મિત્રો ટોટલ 35 રીતે આપણા સબ્જેક્ટ છે સિલેક્ટ કરી શકીએ કોર્સ સિલેક્ટ કરી શકીએ છીએ. આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. Now we discuss our next example. In an examination paper on statistics, 10 questions are to be set. In how many different ways can be examined? Select 6 questions. What is the question? મિત્રો સ્ટેટિસ્ટિક્સના પેપરની અંદર ટોટલ 10 ક્વેશ્ચન સેટ કરેલા છે. 10 ક્વેશ્ચન સેટ કરેલા છે. હવે પેપર સેટરને મિત્રો એમાંથી 6 જે ક્વેશ્ચન છે એ સિલેક્ટ કરવાના છે. તો ટોટલ કેટલી રીતે કરી શકે? તો ડાયરેક્ટ મિત્રો એ ફોર્મ્યુલા થઈ ગઈ 10C6. રેડી? ટોટલ 10 ક્વેશ્ચન છે મિત્રો એમાંથી આપણે 6 ક્વેશ્ચનને સિલેક્ટ કરવાના છે. તો ટોટલ કેટલી રીતે આપણે સિલેક્ટ કરી શકીએ છીએ? તો આપણને આન્સર મળશે combination in formula 10C6 already. So here we apply our formula 10C6, that means 10 factorial upon 10 minus 6 factorial into 6 factorial. So now we write the next step 10 factorial upon 10 minus 6 is the 4 factorial into 6 factorial. તો આ મિત્રો 4 અને 6માંથી આપણા મોટા ફેક્ટોરિયલ થશે 6 ફેક્ટોરિયલ. દેટ મીન્સ અંશમાં જે 10 ફેક્ટોરિયલ છે મિત્રોને 6 ફેક્ટોરિયલ અંદર આપણે કન્વર્ટ કરીશું. સો વી રાઇટ એઝ ધી 10 into 9 into 8 into 7 into 6 factorial upon 4 factorial into 6 factorial. તો મિત્રો અંશ અને છેદમાંથી 6 ફેક્ટોરિયલ કટ થઈ જશે. હવે 4 ફેક્ટોરિયલ લખાશે મિત્રો 1 into 2 into 3 into 4. નાવ યુ કેન સી હિયર.
તો 6 ફેક્ટોરિયલ મિત્રો અંશના છેદમાંથી કટ થઈ જશે. છેદમાં 4 ફેક્ટોરિયલ છે મિત્રો એને લખાશે. હવે આપણી પાસે અંશમાં વધે છે 10 × 9 × 8 × 7 અને ડિનોમિનેટરમાં મિત્રો 4 છે તો 4 ને લખાશે 4 × 3 × 2 × 1. રેડી? 4 × 2 = 8 તો 8 8 કટ થઈ જશે મિત્રો. 3 × 3 = 9. રેડી? Now we can see here 10 × 3 = 30 and 30 multiply with 7 we get the 210. That means મિત્રો એક્ઝામિનર 10 ક્વેશ્ચન છે એમાંથી 6 ક્વેશ્ચન સિલેક્ટ કરવાનું છે તો ટોટલ કેટલી રીતે કરી શકે છે 210 વેઝમાં એ સિલેક્ટ કરી શકે છે. So this is the solution of this example. Now we discuss the last example of this unit. Now our question is, a bag contains 8 rupees coins, 6 50 paise coins and 4 25 paise coins. What's the question? મિત્રો એક બેગની અંદર 1 રૂપીસના કોઈન કેટલા છે 8 છે. 4 25 પેન્સ કોઇન્સ છે ધેટ મીન્સ 25 પૈસાના કોઈન મિત્રો 6 છે અને 50 પૈસાના કોઈન મિત્રો ટોટલ છે 4. રેડી? ઇન હાઉ મેની વેઝ સિલેક્શન ઓફ 3 કોઇન્સ કેન બી મેડ સચ ધેટ. આ મિત્રો આપણને 3 ક્વેશ્ચન આપેલા છે એની અંદર. ફર્સ્ટ વન, ઓલ 3 આર રૂપીસ કોઈન. ધેટ મીન્સ આઈ રિપીટ અગેન ધ ક્વેશ્ચન. એક બેગની અંદર મિત્રો 1 રૂપિયાના સિક્કા કેટલા છે ટોટલ 8 છે. રેડી? પછી 50 પૈસા કોઇન્સ ધેટ મીન્સ 50 પૈસાના કોઈન મિત્રો કેટલા છે ટોટલ 6 છે અને 25 પૈસાના કોઈન મિત્રો એ 4 છે. રેડી? તો બેગની અંદર મિત્રો 1 રૂપિયાના સિક્કા કેટલા છે 8 છે, 50 પૈસાના સિક્કા ટોટલ 6 છે અને 25 પૈસાના સિક્કા મિત્રો 4 છે. તેમાંથી ફર્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માગે છે આપણે સિલેક્શન કેટલાનું કરવાનું છે 3નું સિલેક્શન કરવાનું છે. રેડી? તેમાં ફર્સ્ટ ક્વેશ્ચન કહેવા માગે છે એ કરીને આપેલ છે આપણને ઓલ 3 આર રૂપીસ કોઈન. મીન્સ આપણે મિત્રો સિલેક્ટ કરવાનું છે એમાંથી 3 સિલેક્ટ કરવાનું છે એમાંથી ઓલ રૂપીસ કોઈન હોય 1 રૂપિયાના સિક્કા હોય એવા કેટલા કમ્બિનેશન મીન્સ એવું કેટલું આપણે સિલેક્શન કરી શકીએ છીએ. તો ટોટલ મિત્રો આપણી પાસે રૂપિયાના કોઇન્સ કેટલા છે 8 છે. રેડી? એમાંથી આપણે સિલેક્શન કેટલાનું કરવાનું છે 3નું કરવાનું છે. તો ટોટલ કેટલી રીતે આપણે કરી શકીએ તો આપણી ફોર્મ્યુલા થશે 8C3. આઈ રિપીટ અગેન ધ ક્વેશ્ચન. ઓલ 3 આર રૂપીસ કોઈન. આપણે 3નું સિલેક્શન કરવાનું છે મિત્રો. તેમાં ફર્સ્ટ ક્વેશ્ચનમાં કીધું છે એ 3 આપણે સિલેક્ટ કરી એમાંથી 3 આપણા રૂપિયાના સિક્કા હોય એવા કેટલા કમ્બિનેશન મળે છે એવા કેટલા સિલેક્શન મળે છે. મિત્રો આપણે 3ને સિલેક્ટ કરવાનું છે તો આપણે આ રીતે પણ કરી શકીએ છીએ. એક રૂપિયાનો સિક્કો લઈ શકીએ છીએ, એક 50 પૈસાનો આપણે સિક્કો લઈ શકીએ છીએ અને એક 25 પૈસાનો સિક્કો પણ લઈ શકીએ છીએ. તો આ પણ મિત્રો આપણું એક સિલેક્શન થશે. પણ આમાં તમે જોઈ શકો છો આ સિલેક્શનની અંદર આપણા જે સિલેક્શન છે મિત્રો એ દરેકમાં 1 રૂપિયાના સિક્કા છે અને એક 50 પૈસાનો સિક્કો છે, એક 25 પૈસાનો સિક્કો છે. પણ આપણે એવું સિલેક્શન કરવાનું છે કે દરેક આપણું જે સિલેક્શન છે મિત્રો એમાં 1 જ રૂપિયાના સિક્કા હોવા જોઈએ. તો એ આપણે ટોટલ કેટલી રીતે કરી શકીએ છીએ તો એનું મિત્રો આપણે ટોટલ સિલેક્શન ફાઇન્ડ કરવું છે. તો ટોટલ નંબર ઓફ રૂપીસ કોઇન્સ છે આપણી પાસે 8, એમાંથી આપણે સિલેક્ટ કરવાના છે 3. તો આપણી ડાયરેક્ટ કોમ્બિનેશનની ફોર્મ્યુલા એપ્લાય કરી દઈશું 8C3. So now here we see the solution of the first question. Total number of ways in which all 3 are rupees coin is equal to 8C3. So now here we apply the formula 8 factorial upon 8 minus 3 factorial into 3 factorial. તો 8 factorial as it is, 8 minus 3 is the 5 factorial into 3 factorial. Ready? તો મિત્રો અંશમાં 8 factorial છે આપણે 3 factorial અંદર 5 factorial અંદર કન્વર્ટ કરીશું. So 8 factorial we write in this form 8 into 7 into 6 into 5 factorial upon 5 factorial into 3 factorial. Now you can see here 5 factorial are cut. Just remain the number 3 2 is 6, 8 7 is 56. That means મિત્રો આપણી પાસે ટોટલ 8 રૂપિયાના સિક્કા છે એનું આપણે સિલેક્શન 3ની પેરમાં કરી તો ટોટલ કેટલી રીતે આપણે સિલેક્શન કરી શકીએ છીએ 56 વેમાં આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. અને દરેક સિલેક્શનની અંદર મિત્રો આપણા જે 3 સિક્કા છે કેના હશે રૂપિયાના સિક્કા જ હશે. રેડી?
રિપીટ અગેન ધ સોલ્યુશન ઓફ ફર્સ્ટ વન. મિત્રો આપણી પાસે ટોટલ 8 રૂપિયાના સિક્કા છે, રેડી. પછી 6 50 પૈસાના સિક્કા છે અને 4 25 પૈસાના સિક્કા છે. પણ એમાંથી આપણને જે ફર્સ્ટ ક્વેશ્ચન કીધું છે એમાં એ કીધું છે ઓલ 3 આર રૂપીઝ કોઈન, અને સિલેક્શન આપણે 3નું કરવાનું છે. તો આપણે જે સિલેક્શન કરી એમાં 3 સિલેક્શનમાં રૂપિયાના કોઈન હોવા જોઈએ. તો એવા ટોટલ કેટલા કોમ્બિનેશન છે મિત્રો કે જેમાં દરેકમાં આપણો જે સિક્કો છે એ રૂપિયાનો સિક્કો જ હોય. તો રૂપિયાના ટોટલ સિક્કા આપણી પાસે કેટલા છે મિત્રો? 8 છે, રેડી. તો એમાં 6 અને 4 મીન્સ 50 પૈસા અને 25 પૈસાના સિક્કાનું આપણે કાંઈ કામ છે નહીં. તો આપણી પાસે ટોટલ રૂપિયાના 8 સિક્કા છે, એમાંથી આપણે 3નું સિલેક્શન કરવાનું છે. તો ટોટલ કેટલી રીતે કરી શકીએ? તો ફોર્મ્યુલા ડાયરેક્ટ બનશે મિત્રો 8C3, જે આપણને આન્સર મળે છે 56. તો 56 વેમાં મિત્રો આપણે જે રૂપિયાના સિક્કા છે એનું આપણે સિલેક્શન કરી શકીએ છીએ. નાવ વી ડિસ્કસ ધી નેક્સ્ટ ક્વેશ્ચન. નન ઇઝ અ રૂપીઝ કોઈન. હવે મિત્રો આપણે એવું સિલેક્શન કરવાનું છે કે એમાં એક પણ રૂપિયાનો સિક્કો હોવો જોઈએ નહીં. આપણે જે 3 સિલેક્શન કરવાનું છે એમાંથી એક પણ રૂપિયાનો સિક્કો આવવો જોઈએ નહીં, રેડી. તો એ રીતે મિત્રો આપણે સિલેક્શન કરવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી સી ટોટલ રૂપિયાના સિક્કા મિત્રો આપણી પાસે 8 છે. પછી આપણી પાસે 50 પૈસાના સિક્કા 6 છે અને 25 પૈસાના સિક્કા 4 છે. ટોટલ મિત્રો આપણી પાસે સિક્કા કેટલા થશે આપણી પાસે બેગની અંદર? હવે એમાંથી આપણે ક્વેશ્ચન કીધું છે મિત્રો નન ઇઝ અ રૂપીઝ કોઈન, મીન્સ આપણે રૂપિયાના સિક્કાનું સિલેક્શન કરવાનું છે નહીં. તો આ મિત્રો આપણી પાસે ટોટલ સિક્કા થશે 8 + 6 + 4 દેટ મીન્સ 18. તો ટોટલ બેગની અંદર મિત્રો કેટલા સિક્કા છે? 18 સિક્કા છે. 18 કોઈન્સ છે મિત્રો, એમાં રૂપિયાના કેટલા સિક્કા છે? 8 રૂપિયાના સિક્કા છે. પણ આપણે મિત્રો જે સિલેક્શન કરવાનું છે એમાં રૂપિયાના સિક્કાનું આપણે કાંઈ કામ છે નહીં. તો ટોટલ આપણી પાસે જે 18 કોઈન્સ છે મિત્રો એમાંથી આપણા જે રૂપીસના કોઈન્સ છે એને સબટ્રેક્ટ કરી નાખશું. તો હવે કોઈન્સ કેટલા વધશે મિત્રો? 10 વધશે. તો આ 10 કોઈન્સ છે મિત્રો એ કોણ કોણ છે? 6 50 પૈસાના કોઈન્સ છે અને 4 આપણા 25 પૈસાના કોઈન છે. તો આમાં મિત્રો આપણી પાસે રૂપિયાનો એક પણ કોઈન્સ છે નહીં. તો ટોટલ આપણી પાસે કોઈન્સ કેટલા છે મિત્રો? 10 છે. હવે આ 10માંથી મિત્રો આપણે હવે 3નું સિલેક્શન કરવાનું છે. તો એ સિલેક્શન કરશું મિત્રો એમાં એક પણ રૂપિયાનો સિક્કો હશે નહીં, કારણ કે આપણે જે રૂપિયાના સિક્કા હતા મિત્રો, રૂપિયાના કોઈન્સ હતા એને આપણે સબટ્રેક્ટ કરી નાખ્યા છે ટોટલ કોઈન્સમાંથી. તો આપણે જ્યારે સિલેક્શન કરશું મિત્રો એમાં એક પણ રૂપીસનો કોઈન્સ હશે નહીં. જેમ કે આપણે 3 કોઈન્સ સિલેક્ટ કરવાનું છે મિત્રો. હવે આપણી પાસે રૂપિયાનો કોઈન્સ જ નથી તો આપણે આમાં સિલેક્ટ જ નહીં કરી શકીએ. આપણે જે 3 સિલેક્ટ કરવાનું છે એમાં કાં તો આપણે 25 પૈસાના સિલેક્ટ કરી શકીએ છીએ અને 50 પૈસાના આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. પણ આમાં એક પણ આપણું જે કોમ્બિનેશન કરીશું, સિલેક્શન કરીશું એમાં એક પણ રૂપીસનો કોઈન્સ આવશે નહીં. તો ટોટલ કોઈન્સ કેટલા થયા મિત્રો આપણી પાસે? 10 કોઈન્સ. એમાંથી આપણે 3નું સિલેક્શન કરવાનું છે. તો આપણી ફોર્મ્યુલા બનશે 10C3. નાવ યુ કેન સી હિયર ધી સોલ્યુશન ઓફ ધી સેકન્ડ વન. ટોટલ નંબર ઓફ કોઈન્સ ઇઝ 18, રેડી. ટોટલ નંબર ઓફ કોઈન્સ વિધાઉટ રૂપી. તો રૂપીસ વગરના કોઈન્સની સંખ્યા કેટલી થશે મિત્રો? 10 થશે, એટલે. સો ટોટલ નંબર ઓફ વેઝ ઇન વિચ નન ઇઝ રૂપીઝ કોઈન ઇઝ ઇક્વલ ટુ 10C3. So 10C3 we write as the 10 factorial upon 10 minus 3 factorial into 3 factorial. 10 minus 3 is nothing but the 7 factorial. So here we convert our 10 factorial in 7 factorial. So we write 10 factorial in this form: 10 into 9 into 8 into 7 factorial upon 7 factorial, and 3 factorial we write in 3 into 2 into 1. Now you can see here 7 factorial are cut. Now just multiply the number. Now you can see here 3 3s are 9 and 2 4s are 8. So now we multiply the number 3 10 into 3 into 4. We get the answer 120. That means મિત્રો આપણે જે 120 સિલેક્શન મળ્યું છે, રેડી, એમાં એક પણ આપણું રૂપીસનો કોઈન્સ હશે નહીં. તો વિધાઉટ રૂપીસ મિત્રો આપણે કેટલા સિલેક્શન કરી શકીએ છીએ? 50 પૈસા અને 25 પૈસાના કોઈન્સમાંથી ટોટલ 120 વેઝમાં આપણે સિલેક્શન કરી શકીએ છીએ. આ એક પણ સિલેક્શનની અંદર મિત્રો રૂપીસનો કોઈન હશે નહીં. નાઉ લાસ્ટ ક્વેશ્ચન. વન ઇઝ ઓફ ઇચ ડિનોમિનેશન. ડિનોમિનેશનનો મતલબ થશે મિત્રો એક જ સંપ્રદાયના. દેટ મીન્સ આપણે મિત્રો 3 સિલેક્ટ કરવાના છે, રેડી, 3 કોઈન્સ. એમાંથી ક્વેશ્ચન કહેવા માગે છે એક રૂપીસનો કોઈન હોવો જોઈએ, એક 50 પૈસાનો કોઈન હોવો જોઈએ અને એક 25 પૈસાનો કોઈન હોવો જોઈએ. તો આવા મિત્રો આપણે ટોટલ કેટલા સિલેક્શન કરી શકીએ છીએ, રેડી. તો મિત્રો અહીં જોઈ શકો છો તમે, આપણે સિલેક્શન જે કરવાનું છે
એ 3 બ્લેન્કની અંદર કરવાનું છે. એમાં એક રૂપીસનો કોઈન સિલેક્ટ કરવાનો છે, એક 25 પૈસાનો સિલેક્ટ કરવાનો છે અને એક આપણે 50 પૈસાનો સિલેક્ટ કરવાનો છે. તો આપણે મિત્રો ટોટલ રૂપીસના કોઈન્સ કેટલા છે? 8 છે. એમાંથી આપણે સિલેક્ટ કરવાનું કેટલા કરવાનું છે? એક જ કરવાનું છે. તો આપણું કોમ્બિનેશન કયું બનશે? 8C1 મલ્ટીપ્લાય વિથ, હવે મિત્રો આપણી પાસે 50 પૈસાના કોઈન્સ 6 છે. એમાંથી આપણે સિલેક્ટ એક કરવાનો છે, 6C1 એન્ડ મલ્ટીપ્લાય વિથ 25 પૈસાના કોઈન્સ મિત્રો 4 છે. સો હિયર વી રાઇટ ધી સિલેક્શન ઇઝ ધી 4C1. તો આનો મિનિંગ શું થયો મિત્રો? આપણી પાસે ટોટલ 8 રૂપીસના કોઈન છે, એમાંથી આપણે એક સિલેક્ટ કરવાનો છે. તો એને આપણે કઈ રીતે સિલેક્ટ કરી શકીએ છીએ? 80C1 વેમાં. ત્યારબાદ આપણે 50 પૈસાના 6 કોઈન છે, એમાંથી આપણે 1 સિલેક્ટ કરવાનું છે. તો આપણે એને સિલેક્ટ કરી શકીએ છીએ 6C1 વેમાં. રેડી? અને 25 પૈસાના કોઈન છે, એમાંથી આપણે 1 સિલેક્ટ કરવાનું છે. તો આપણે સિલેક્ટ કરી શકીએ છીએ 4C1 વેમાં. તો આમાંથી મિત્રો એક રૂપીસનો કોણ આવશે? આમાંથી એક 50 પૈસાનો કોણ આવશે અને આમાંથી એક 25 પૈસાનો કોણ આવશે. તો થઈ ગયું મિત્રો આપણું કોમ્બિનેશન રેડી. જેમાં જોઈ શકો છો દરેક આપણું જે કોમ્બિનેશન છે મિત્રો, એમાં એક 50 પૈસાનો કોણ હશે, એક 25 પૈસાનો કોણ હશે અને એક રૂપીસનો કોણ હશે. તો આવા ટોટલ કોમ્બિનેશન કેટલા મળશે મિત્રો? તો કે જે આનો આન્સર મળશે આપણને, એટલા મિત્રો આપણને ટોટલ કોમ્બિનેશન મળશે. અને દરેક મિત્રો જે આપણને કોમ્બિનેશન મળે છે એનું મલ્ટિપ્લિકેશન કરવાનું રહેશે લાસ્ટમાં. So total number of ways in which one is of each denomination is equal to 8C1, 6C1 into 4C1. કારણ કે મિત્રો આપણી પાસે ટોટલ અહીં 8 કોઈન્સ છે, એમાંથી આપણે કોઈ પણ એક કોઈન સિલેક્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ અહીં મિત્રો આપણી પાસે ટોટલ 6 કોઈન્સ છે, એમાંથી પણ આપણે મિત્રો કોઈ પણ એક કોઈન સિલેક્ટ કરી શકીએ છીએ. અને ટોટલ 4 કોઈન્સ છે, એમાંથી પણ આપણે એક કોઈન સિલેક્ટ કરી શકીએ છીએ. તો ફર્સ્ટ આપણું સિલેક્શન થશે. એ રીતે મિત્રો હવે આપણી પાસે સેકન્ડમાં અહીં વધશે 7 કોઈન્સ, અહીં વધશે 5 કોઈન્સ અને અહીં વધશે 3 કોઈન્સ. અગેન આ 7, 5 અને 3 માંથી આપણે અનોધર કોમ્બિનેશન બનાવી શકીએ છીએ. તો એટલા માટે દરેકનું મિત્રો આપણને જે કોમ્બિનેશનનો આન્સર મળે છે એનું કરવાનું રહેશે, ફાઇનલી મલ્ટિપ્લિકેશન કરવાનું રહેશે. Now we give this simplification here. So 8C1 we write in this form, 8 factorial upon 8 minus 1 factorial into 1 factorial multiply with 6 factorial upon 6 minus 1 factorial into 1 factorial. Now multiply with 4 factorial upon 4 minus 1 factorial into 1 factorial. Now we just give simplification here, we get the answer. 8 factorial upon 8 minus 1 is the 7 factorial. 6 factorial upon 6 minus 1 is the 5 factorial. 4 factorial upon 4 minus 1 is the 3 factorial. And as we know, answer of 1 factorial is the 1. Now we just convert 8 factorial into 7, so we write as the 8 into 7 factorial. 6 factorial we convert in a 5 factorial, so we write as the 6 into 5 factorial. And 4 factorial we convert in a 3 factorial, so we write as the 4 into 3 factorial. Now here we cut 7 factorial, 7 factorial, 5 factorial, 5 factorial, 3 factorial, 3 factorial. Now we get the answer. We multiply all the number 8 into 6 into 4. So we get the answer 192. If we multiply 8 into 6 into 4, we get the answer 192. That means મિત્રો આપણે ટોટલ 192 વેઝમાં આપણું જે સિલેક્શન છે એ કમ્પ્લીટ કરી શકીએ છીએ. તો કે આ 192 આપણે જે સિલેક્શન મળ્યું છે એ સિલેક્શનની અંદર, દરેક સિલેક્શનની અંદર મિત્રો એક રૂપીસનો કોઈન હશે, એક 50 પૈસાનો કોઈન હશે અને એક 25 પૈસાનો કોઈન હશે. રેડી? તો આવા ટોટલ કોમ્બિનેશન કેટલા મળશે આપણને? 192 કોમ્બિનેશન મળશે. રેડી? આઈ હોપ યુ અન્ડરસ્ટુડ ધીસ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. તો મિત્રો અહીં આપણું જે ફર્સ્ટ યુનિટ છે પરમ્યુટેશન અને કોમ્બિનેશન એ પૂરું થાય છે. Now in next lecture we will start our second unit. I hope you understood all the things about the permutation and combination in our first unit. Thank you. Have a good all of you.